હેલો મિત્રો, વેલકમ ટુ ટેક એકેડેમી. જો હજુ પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે આજે હું તમારા માટે જે પ્રમાણે મેં વાત કરી હતી એ મુજબ જ હું અને મારો મિત્ર ભગુ બંને લોકો આવી ગયા છે તમારા માટે માસ્ટર સિરીઝ લઈને, જેનું નામ છે iOS મોબાઈલ એપ્લિકેશન ડેવલપમેન્ટ. iOS એટલે ઓલું અડધું સફરજન આવે એ? હા બગા, હા, એ જ અડધું સફરજન કે જેની અંદર મારે તને 0 to હીરો બનાવવાનો છે. હવે વાત કરીએ આપણે પ્રીરિક્વિઝાઇટ્સ ની. જો iOS ની મોબાઈલ એપ્લિકેશન બનાવી હોય તો એના માટે આપણે જોઈશે macOS અને સાથે જોશે એનું એડિટર એટલે કે Xcode. એટલે હું વિન્ડોઝ વાપરું તો ના ના આવે બગા, એવું? જો એપ્લિકેશન બનાવી હોય તો એના માટે macOS તો જોશે ને જોશે જ. હવે વાત કરીએ Xcode ની. Xcode એક એડિટર છે કે જેની અંદર આપણે iOS ની મોબાઈલ એપ્લિકેશન બનાવશું. સાથે આપણે જે લેંગ્વેજ નો યુઝ કરવાના છીએ એ છે સ્વિફ્ટ. એ ભાઈ એ તો તમે રહેવા દ્યો. સ્વિફ્ટ તો ગાડી આવે, ગાડી. ના ભગા, આ સ્વિફ્ટ લેંગ્વેજ છે, હું ગાડીની વાત નથી કરતો. હાલ હવે તું મારી ભેગો અને હવે હું તને Xcode ની ટૂર કરાવું. આવો જોઈએ Xcode. એ છે Xcode 14.3. તો આવો ચલો સ્ટાર્ટ કરીએ Xcode. અહીંયા તમને Xcode નું વર્ઝન જોવા મળે છે. પહેલા હું તમને Xcode ની ટૂર કરાવી આપું, ત્યારબાદ આપણે સ્વિફ્ટનું પ્લેગ્રાઉન્ડ જોઈશું. હવે અહીંયાથી તમે કોઈ પણ નવી એપ્લિકેશન ક્રિએટ કરી શકો છો. કોઈ ક્લોન એક્ઝિસ્ટિંગ પ્રોજેક્ટ છે એ ક્લોન કોપી બનાવી શકો છો અને કોઈ એક્ઝિસ્ટિંગ પ્રોજેક્ટ છે અહીંયાથી ઓપન કરી શકો છો. અહીંયા તમને વર્ઝન જોવા મળે છે, દેટ ઇઝ 14.3. સો લેટ અસ ક્રિએટ અ ન્યૂ પ્રોજેક્ટ. અહીંયા તમને ઘણી બધી વસ્તુ ઓપ્શન્સ જોવા મળશે. સો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા જુઓ, અહીંયા મલ્ટી પ્લેટફોર્મ આપેલું છે. અહીંયાથી તમે એપ્લિકેશન ક્રિએટ કરી શકો છો, ડોક્યુમેન્ટ એપ ક્રિએટ કરી શકો છો, ગેમ ક્રિએટ કરી શકો છો, એન્ડ ધેન સફારી એક્સટેન્શન એપ. If we want to build a iOS mobile applications, then we need to select iOS option. અહીંયાથી iOS ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. દેન એપ્લિકેશન ક્રિએટ કરવી છે, સિંગલ એપ્લિકેશન ક્રિએટ કરવી છે, નોર્મલ એપ્લિકેશન ક્રિએટ કરવી છે, દેન વી વિલ સિલેક્ટ એપ્લિકેશન હિયર. કોઈ ડોક્યુમેન્ટ બેઝ એપ્લિકેશન બનાવો છો તો ત્યારે ડોક્યુમેન્ટ એપ સિલેક્ટ કરવાની છે. તમે જો કોઈ iOS માટેની ગેમ બનાવવા જઈ રહ્યા છો તો ગેમ સિલેક્ટ કરવાની છે. ઓગમેન્ટેડ રિયાલિટી એપ્લિકેશન કરવાની છે કે AI બેઝ છે કે કોઈ ફિલ્ટર્સવાળી એપ્લિકેશન કરવાની છે તો ત્યારે તમને બેસિક ફીચર ફિલ્ટરના ઓગમેન્ટ રિયાલિટી એપની અંદર મળી જશે. આ સિવાય તમે એપનું પ્લેગ્રાઉન્ડ ક્રિએટ કરી શકો, સ્ટીકર એપ્લિકેશન ક્રિએટ કરી શકો છો, iMessage એપનો યુઝ કરીને એપ્લિકેશન ક્રિએટ કરી શકો છો અને સાથે સાથે સફારી યુઝ કરીને તમે એપ્લિકેશન ક્રિએટ કરી શકો છો. જ્યારે તમે macOS માટે એપ બનાવવા જઈ રહ્યા છો ત્યારે macOS અહીંથી સિલેક્ટ કરવાનું છે એન્ડ દેન અહીંયાથી અલગ અલગ પ્રોજેક્ટ્સ તમને મળી જશે. આ સિવાય watchOSની એપ્લિકેશન પણ તમે આ જ એડિટરની અંદર યુઝ કરી શકો છો. એઝ ઓફ નાઉ મેં watchOSની એપ્લિકેશન માટેનું જે પ્લેટફોર્મ છે ઇન્સ્ટોલ નથી કરેલું, એટલા માટે આ મેસેજ આવે છે. બાકી તમે અહીંયાથી જ કરી શકો છો. tvOS માટે પણ તમે અહીંયાથી જ, આ એક જ એડિટર છે કે જેની અંદર તમે iOS, watchOS, macOS, ડ્રાઈવર કિટ આ બધા જ માટે એપ્લિકેશન્સ ક્રિએટ કરી શકો છો. સો આપણે અત્યારે આ કોઈ જ વસ્તુ કામની નથી. સો વી વિલ કેન્સલ ધીસ. વી વિલ ડાયરેક્ટલી ગો થ્રુ ધ Xcode એન્ડ વિલ ક્રિએટ અ ન્યૂ પ્લેગ્રાઉન્ડ. Here we will create a blank playground. This is my playground name and this is my location where I need to save this playground. Okay. Xcodeની અંદર અત્યારે એઝ ઓફ નાવ આપણે Xcodeની એપ્લિકેશન ક્રિએટ નથી કરવાની, કેમ કે પહેલાં આપણે બેઝિક સ્વિફ્ટ શીખવાનું છે. સો ફોર ધેટ પર્પઝ મેં તમને એવું કહ્યું કે આપણે અત્યારે એ વસ્તુ કંઈ કામની નથી.
સો આપણે બેઝિક સ્વિફ્ટની પ્રેક્ટિસ કરવી હોય તો એના માટે આપણી પાસે અવેલેબલ છે પ્લેગ્રાઉન્ડ. Playground is just like a console. You can create a application, you can create a code as well. Output will be there. So first of all, અહીંયા તમને import UI kit દેખાય છે. UI kit is a framework which is specially used in iOS, which provides us a basic library like if you want to print something. So for that purpose we have some options, we have some methods. જો એ મેથડ જે મળે છે એ આપણને ત્યાંથી UI કિટમાંથી મળે છે. વેરિયેબલ ડિક્લેરેશન કરવા માટેના જે કીવર્ડ્સ છે એ બધા UI કિટમાં અવેલેબલ છે. સો ફોર દેટ પર્પઝ આપણે UI કિટ ઇમ્પોર્ટ કરેલી છે. હવે વાત કરીએ કોઈ પણ વસ્તુ મારે પ્રિન્ટ કરવી છે સ્વિફ્ટની અંદર, તો એની અંદર આપણી પાસે એક મેથડ અવેલેબલ છે, દેટ ઇઝ પ્રિન્ટ મેથડ. પ્રિન્ટ મેથડની અંદર તમારે જે કોઈ પણ વસ્તુ પ્રિન્ટ કરવી છે એ ડાયરેક્ટલી તમે પ્રિન્ટ કરી શકો છો. જો તમારે આનું આઉટપુટ જોવું છે તો અહીંયા તમને રનની સાઇન બાજુમાં દેખાય છે, ત્યાં જસ્ટ ક્લિક કરશો એટલે નીચેનું આઉટપુટ આવશે. ઇટ્સ રનિંગ. અહીંયા પણ તમે પ્રોસેસ જોઈ શકો છો. ફાઇન. ઇટ્સ વેરી ઇઝી. સ્વિફ્ટ બહુ ઇઝી લેંગ્વેજ છે કે જેની અંદર તમે ઇઝીલી એપ્લિકેશન્સ ક્રિએટ કરી શકો છો. આ સિવાય મારે જો કોઈ પણ વેરિયેબલ ક્રિએટ કરવો છે તો એના માટે આપણી પાસે છે વેર કીવર્ડ. વેર એ ઇક્વલ ટુ સપોઝ 10. સ્વિફ્ટ આપણને બેઝિક વેરિયેબલ પ્રોવાઈડ કરે છે કે જેની અંદર તમે સપોઝ ઇન્ટીજર એન્ટર કરો છો તો એની ડેટા ટાઈપ ઓટોમેટિક ઇન્ટીજર થઈ જશે. એની અંદર સ્ટ્રિંગ સ્ટોર કરો છો તો એની ડેટા ટાઈપ ઓટોમેટિકલી સ્ટ્રિંગ થઈ જશે. આ સિવાય સપોઝ વેરિયેબલ બી ઇઝ ઇક્વલ્સ ટુ હેલો. સો આ જે વેરિયેબલ બન્યો એ વાળો એ નામનો વેરિયેબલ એ ઇન્ટીજર વેરિયેબલ છે અને બી વેરિયેબલ જે છે એ સ્ટ્રિંગ વેરિયેબલ છે. હવે સપોઝ મારે આ વેરિયેબલને પ્રિન્ટ્સ કરવા છે તો એના માટે આપણી પાસે છે પ્રિન્ટ મેથડ, પ્રિન્ટ એ. લેટ અસ રન ધીસ 10. ઓકે, દેન પ્રિન્ટ B. In Swift language, semicolon is optional. તમે કોઈ પણ વસ્તુ સેમિકોલોન કરો છો કે નથી કરતા, that doesn't matter. આપણે રન કરીએ આને. અહીંયા તમને ડાયરેક્ટલી એનું આઉટપુટ જોવા મળી રહ્યું છે. આ સિવાય જો મારે કોઈ કોન્સ્ટન્ટ ડિક્લેર કરવો છે તો એના માટે યુઝ થાય છે લેટ કીવર્ડ. લેટ suppose x equal to high. And then I am printing x. Let us run this code. Yes, done. જ્યારે આપણે કોન્સ્ટન્ટ ક્રિએટ કરવું હોય ત્યારે લેટ કીવર્ડ યુઝ થાય અને જ્યારે આપણે વેરિયેબલ ક્રિએટ કરવું હોય ત્યારે વેર કીવર્ડ યુઝ થશે. નાઉ વોટ ઇઝ ધ બેઝિક ડિફરન્સ બિટવીન વેરિયેબલ એન્ડ કોન્સ્ટન્ટ? તો વેરિયેબલની વેલ્યુ છે એ ચેન્જ થઈ શકે, જ્યારે કોન્સ્ટન્ટ છે એની વેલ્યુ ક્યારેય ચેન્જ નથી થતી. લેટ અસ સી ઇટ પ્રેક્ટિકલી. આપણે અહીંયા જુઓ એક્સ નામનો કોન્સ્ટન્ટ ક્રિએટ કરેલો છે, જ્યારે વેરિયેબલ જે ક્રિએટ કરેલા છે એ એ અને બી છે. આપણે જે એ વેરિયેબલ છે આની અંદર અત્યારે 10 છે એની જગ્યાએ 12 સ્ટોર કરી દઈએ છીએ. એન્ડ લેટ અસ પ્રિન્ટ એ વેરિયેબલ વન્સ અગેન.
જો અહીંયા 10 વેલ્યુ સ્ટોર કરેલી હતી અને ત્યાર પછી એને પ્રિન્ટ કરેલું હતું. સો ફોર દેટ અહીંયા 10 આવેલું છે, પણ અહીંયા એની વેલ્યુ ચેન્જ થઈ. હવે નાવ કોન્સ્ટન્ટ જે આપણો છે એક્સ, એની અંદર હાઈ સ્ટોર કરેલું છે, એની જગ્યાએ હું હેલો સ્ટોર કરું છું અને એને આપણે પ્રિન્ટ કરીએ છીએ. So it will generate one error. Error is cannot assign to a value that is let constant, right? એટલે let constant આપેલો, constant આપેલો છે, સો constant ની વેલ્યુ ચેન્જ ન થઈ શકે. આશા રાખું છું મિત્રો કે આજનો આ વિડીયો તમને ઉપયોગી થયો હશે અને જેમ છેક સુધી અત્યાર સુધી તમે વિડીયોમાં બના રહ્યા છો, આવી જ રીતે માસ્ટર સિરીઝના દરેક વિડીયોમાં તમે બના રહેજો. આ માસ્ટર સિરીઝ તમને ખરેખર ઉપયોગી થશે. પણ સાહેબ વેરિયેબલ ને કોન્સ્ટન્ટ વાળું ન ખબર પડ્યો. અરે ભગા, મારો કહેવાનો મીનિંગ ખાલી એટલો જ છે કે વેરિયેબલની વેલ્યુ ચેન્જ થઈ શકે જ્યારે કોન્સ્ટન્ટની વેલ્યુ ચેન્જ ના થાય. એટલે કે તારી ને મારી જોડી કોન્સ્ટન્ટ જેવી છે, નહીં કે વેરિયેબલ જેવી. અને હા, એક અગત્યની વસ્તુ, જો તમને કોઈ પણ ક્વેરી છે કે ક્વેશ્ચન છે તો કોમેન્ટ સેક્શનની અંદર તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. હું ટાઈમ મળતાની સાથે જ તમને કોમેન્ટની અંદર જ રિપ્લાય કરી આપીશ. થેન્ક યુ સો મચ. કીપ વોચિંગ.